વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ ત્રિકોણ. તો મિત્રો આજે આપણે ધોરણ મેથ્સના ત્રિકોણના લેક્ચર 2 તરફ આગળ વધીએ. તો ત્રિકોણ ABC માં AB અને AC સરખા, AB અને AC સરખા, બે બાજુ સરખી છે AB અને AC. A બરાબર 2x છે, B બરાબર x + 10 છે, તો બધા ખૂણા શોધો. એટલે આપણે કે ખાલી C ખૂણો શોધવાનો છે અને આમાં x કેટલા આવે, x કેટલા, પહેલા x શોધીએ અને પછી ત્રિકોણ ABC ના બધા ખૂણા શોધી કાઢીએ. કે ત્રિકોણ ABC માં AB અને AC બે બાજુ સરખી છે. AB અને AC બે બાજુ સરખી છે. ખૂણો A બરાબર 2x, B બરાબર x + 10. તો મિત્રો ત્રિકોણના બધા ખૂણાના માપ શોધો. હવે મિત્રો આપણે આગલા લેક્ચરમાં જોઈ ગયા, પહેલો લેક્ચર જોજો તો જ ખબર પડશે બીજો લેક્ચર. આગલા લેક્ચરમાં જોઈ ગયા કે AB અને AC બે બાજુ સરખી, AB અને AC બાજુ સરખી, તો આની સામેનો ખૂણો કયો C ને આની સામેનો ખૂણો કયો C સરખો. એનો મતલબ શું? એનો મતલબ શું મિત્રો? કે જો આ ખૂણો સરખો હોય, આની સામેની બાજુ કઈ, માનો કે ખૂણો B છે, એની સામેની બાજુ કઈ, આ AC ને AC ની સામેનો ખૂણો કોણ? B. ચાલો માનો કે આ BC છે. ચાલો BC ની સામેનો ખૂણો કોણ? આ BC બાજુ છે. BC ની સામેનો ખૂણો કોણ? એની સામેનો ખૂણો કોણ? આયો આ A. AB ની સામેનો ખૂણો કોણ? C. AC ની સામેનો ખૂણો કોણ? B. અને BC ની સામેનો ખૂણો કોણ? A. હવે AB અને AC બે બાજુ સરખી, તો AB ની સામેનો ખૂણો કોણ? C. અહીંયા C લખો, અહીંયા B લખો, કોઈ ફરક નહીં પડે. AB ની સામેનો ખૂણો કોણ? C. અને AC ની સામેનો ખૂણો કોણ? B સરખો. એટલે AB છે તો સામેનો ખૂણો C, AC છે તો સામેનો ખૂણો B સરખો. બરાબર છે? એનો મતલબ કે અહીંયા AB અને AC બે બાજુ સરખી છે તો સામસામેના ખૂણા સરખા. જે બે બાજુ સરખી હોય તેની સામસામેના ખૂણા કેવા? સરખા. અહીં AB અને AC સરખા છે તો AB ની સામેનો ખૂણો C ને AC ની સામેનો ખૂણો B અને C કેવા? સરખા. તેમાં આ બે B અને C સરખા અને બંને કેટલા છે? x + 10. આ x + 10 તો આ બી કેટલો? x + 10. બરાબર છે? હવે આપણે બધા ખૂણા શોધવા માટે શું કરવાનું? ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 180 પર જઈએ. બરાબર છે? બહુ જ ઈઝી છે દાખલો. બરાબર છે કે ભાઈ ખૂણો A + ખૂણો B + ખૂણો C બરાબર 180. ખૂણો A + ખૂણો B + ખૂણો C બરાબર 180. એમાં A કેટલો છે? 2x. B કેટલો છે? x + 10. C કેટલો છે? x + 10 બરાબર 180. B અને C x + 10 કેમ છે? કારણ કે આ AB અને AC, આ AB અને AC બે બાજુ સરખી છે એટલે આ બે બાજુ સરખી એટલે આ બે ખૂણા સરખા. આ જે છે તે જ આ અને B છે તે જ C અને C તે છે C છે તે જ B. એમાં B કેટલો? x + 10, તો C કેટલો? x + 10 અને એ તો આપેલો જ છે. ચાલો હવે x નો સરવાળો 2x ને 3x ને 4x, આ x + x + 2x સજાતીય પદોનો શું કરીએ? સરવાળો. એટલે આપણે કેટલા થાય? 4x + 10 ને 10 કેટલા? 20 બરાબર કેટલા? 180. હવે આપણે 20 પેલી સાઈડ જાય માટે 4x બરાબર કેટલા? 180 - 20. 180 - 20 માટે 4x બરાબર કેટલા? 160. કેટલા? 160. 4 કા જાય? નીચે. એટલે x બરાબર 160 / 4. x બરાબર કેટલો આવે? 40. x કેટલો આવ્યો? 40. હવે બધી કિંમત મૂકીએ કે a બરાબર કેટલા છે? 2x. a બરાબર કેટલા છે? 2x. મેં x ની કિંમત કેટલી મૂકવાની? 40. એટલે 40 દો 80. a આવી ગયો. ચલો b કેટલા? x + 10. b કેટલા? x + 10. એમાં b કેટલા મૂકો? 40. તો 40 + 10 કેટલા થાય? 50. b બરાબર કેટલા? 50. અને AB અને AC બે બાજુ સરખી એટલે B અને C કેવા? સરખા. C પણ x + 10 જ છે માટે C બરાબર B શું આવે? 50. તો મિત્રો આ રીતે આ જે આપણે દાખલો ગણ્યો છે, હું ચોક્કસ આશા રાખું તમને આવડી ગયો હશે. થેન્ક યુ વેરી મચ.